નગરની માલિકો જલ્દી વાણિયા ને કહે વાણિયા વાવડ ચોકડે ચોકડે વીજમાં સાસે કે નાની હોલ ને ખોડિયા રે એ બાપ કદાચ મારો ભેડિયો પાછળ અને ભેડિયાની માલિકો મારું મહીડો નાય અને કદાચ તલ પર જો ઘીને તાવી ન દઉં ને તેની તો ગંધ થવાની અને માંડલિયા ધરા મરી કે ગાંધી ખોડિયા ન જવા ગાંધી ખોડિયા ન જવા નવલભાઈ ધનાભાઈ પીપળિયા એમના તરફથી 501 રૂપિયા આપી માતાજીનો 601 રૂપિયા આપી માતાજી ખોડિયાલમાંનો રોજો લેવો છે પણ રોજો તો આપણે સાંભળ્યો હોય માં ખોડિયાલના તો પરચા ઘણા છે એ બના લગાડની બના લગાડની આજ મારી માવડી ત્રીજા મંગળિયા રે વરતાય શોભા ગણેરી કહેવાય
હા માતાજી. આજ સોના રૂપાના તારા મંડપ છેવરાવે છે લાડકી. હા માતાજી. આજ પોકરણગઢ ની ચોકે ચોકે મોતીડા વેરાવા છે મારા બા. હા માતાજી. ચાર ચાર મંગલ સુના વેરતાને બેટા. હા માતાજી. આ જબદલ ની હામ લઈને જાય છે મારા બા. હા માતાજી. પણ શું કરું બેટા? આજ કુદરતે તારી જનતાની ખોળે ખોટ રાખી છે બેટા. કદાચ પછીમાં ખાડો પડ્યો હોય ને લાડકી તો એને પૂરી પણ શકાય મારા બા. હા માતાજી. આ તો મારા ને તારા જીવતરમાં ખાડો પડ્યો છે લાડકી. આમ રડાય નહીં દીકરી. તારી જનતાનો ખોળો તો આ રાંદલે ખાલી રાખ્યો છે દીકરી. તારો કર્યાવર તો ગાડા ભરાઈ ભરાઈ ને કર્યો છે. હા માતાજી. પણ દીકરી ઈ કાચના ટુકડા તો કાલ હવારે વપરાઈ જશે મારા બા. જાણું છું માતાજી. સાચો કર્યાવર તો જનેતાના આપેલા સંસ્કાર હોય બેટા. આજ તારી જનેતા લીલુડા માંડવાની છે શીખાવાના એ શબ્દો કહે છે બેટા. હા માતાજી. પાલવના છેડે બાંધેલી છે લાડકી. સાસરિયાની અંદર અઢળક નાણું મળશે બેટા. હા માતાજી. પણ આવું વિદાયનું ટાણું ક્યારેય નહીં મળે દીકરી. હા માતાજી. સાસરી જઈ સાસુ સસરાની માતા પિતા માનજો. હા માતાજી. નણંદી દિયરને લાડ લડાવજે દીકરી. હા માતાજી. જેઠ દેખી જીણા બોલજો, જેઠાણીના આડા કામ કરજો મારા બા. અને દીકરી પતિ ગમે એવો હોય બેટા, પતિને પરમેશ્વર માનવો એ તો ભારતની આર્ય નારીનું ગૌરવ છે બેટા. હા માતાજી. પતિની સેવામાં કદાચ પ્રાણ પાથરવા પડે ને દીકરી તો પણ પાછી પાની ના કરતી મારા બા. અને બેટા હા આ જે માતાજી. હાથે તને કોળિયા ખવડાવી ઉછેરી મોટી કરી છે ને બેટા, આજે એ જાતે વિદાય દેવાના વારા આવી ગયા છે બેટા. પણ શું કરું બેટા? દીકરી જાતિ જન્મે ત્યારથી જ વિધાતાના ચોપડે પર આઈ લખાઈને આવે છે બેટા. આવલો બોલો માતાજી. દીકરીને ગાય લાડો દોરે ત્યાં જાય મારા બાળ. દીકરીના વર્તા ના હોય મારા બાળ. આવા કળપાણ છોડી દે દીકરી, આવા વિલાપ છોડી દે મારા બાળ. માટે હસતા હસતા બેટા તારા ઉદાસ હૃદયની કઈ પણ વાત હોય ને બેટા તો હસતારી જનિતાને કેતી છે મારા બાળ. હા માતાજી. કેતી છે લાડકી. સાંભળો માતાજી. હા મારા બાળ. અરે માતાજી, આજે લીલા તોરણનો મારો માંડવડો બાંધ્યો છે માતાજી. હા મારા બાળ. આજે માંડવડે રૂડા આશો પાલવના તોરણિયા બંધાવ્યા છે. હા લાડકી. આજે જાત જાતના ને ભાત ભાતના રૂડા ચંદરવા પતરાવ્યા છે માતાજી. હા મારા બાળ. પણ આજે ભાગણી સૌ માતાજી, આજે હયાની માલિપા, આજે જવતલી આવીરની આમ લઈને જાઉં છું માતાજી. આમ લઈને જાઉં છું. અરે મારા બાળ, હજી તો તારા પિતાશ્રીની ધરા ઉપર ઊભી છું લાડકી. હા માતાજી. આય ને આય ભાંગીને ભૂકો થઈ જઈશ મારા બાળ. કાલ સવારનો સૂરજ તો પિંગલગઢ જોવાનો છે બેટા. હા માતાજી. આમ રડાય નહીં દીકરી. અરે માતાજી, આજે નાનપણથી તમારા ખોળા કુંદીને હું મોટી થઈ હતી માતાજી. હા બેટા. પણ આજે 16 વર્ષે આજ તમને મારી કાયાનો એટલો તે શું ભાર લાગ્યો માતાજી ના કે આમ મારા બા. કાળજા કેલો કટકો આમ પલવારમાં પારકો કરી દીધો માતાજી. પલવારમાં પારકો કરી દીધો. અરે મારા બાળ, તારા એક એક શબ્દ આ તારી જનતાના કાળજા કોરે ખાય છે બેટા. હા માતાજી, આજે નાનપણથી તમે કહેતા હતા કે સગુણા તો મારા વાલનો દરિયો છે. શું મારા બાળ? આજે સગુણા તો મારા કાળજાનો કટકો છે. હા મારા આ કાળજાના કટકાથી એવી તે શું ભૂલ થઈ માતાજી કે નાનેથી સાસરે વડાવ્યા તો ભલે વડાવ્યા માતાજી, પણ આમાં વેરીડાને હાથ સોંપી દીધા માતાજી. વેરીડાને હાથ સોંપી દીધા. અરે મારા બાળ, આવા કળપાળ છોડી દે દીકરી. અરે માતાજી,
આજે સુખના સમુદ્રમાં રમી રમીને અમે મોટા થયા હતા માતાજી. હા મારા બાળ. આજ અમે પાણી માંગતા ને તમે દૂધ આપતા માતાજી. આજે સુખના સમુદ્રમાં રમતા રમતા આજે ક્યારે અમે જુવાન થઈ ગયા અમને ભાન નથી માતાજી. હા મારા બાળ. પણ આજે સુખના સમુદ્ર મૂકી આજે કાલ સવારનો સૂરજ ઉગશે અમે અમારા સાસર વેલમાં જાશું માતાજી. આજે દુઃખના દરિયા ભવ દોયેલા લાગશે માતાજી. ભવ દોયેલા લાગશે. અરે બેટા દીકરી જનેતાનો સાથ તો પાદર સુધી હોય છે બેટા. હા માતાજી. પાદર થી પીને હંગાથે વળાવી દેશો મારા બાળ. પણ દીકરી જ્યારે પરણાનું પાનેતર ઓઢી પિયર છોડી સાસરે જાય છે ને બેટા એ પાછી પિયર ક્યારેય નથી આવતી બેટા. જાણું છું માતાજી. અને એ પાછી આવે ને દીકરી તો એના મા બાપને ઝેર પીવાના વારા આવે લાડકી. આવું ન બોલો માતાજી, આવા કડવા વેણ ન બોલો. માટે દીકરી જ્યાં સુધી પોકરણગઢનો સીમાડો વટી જાને બેટા, હા માતાજી. ત્યાં સુધી ઘૂંઘટ ઉઘાડી પાછું વાળી નહીં જોતી મારા બા. ભલે માતાજી. કદાચ પાછું વળીને જોઈ જશે ને બેટા, હા આ માતાજી. તારી અભાગણી માની માયા નહીં મેલાય દીકરી, નહીં મેલાય મારા બા. અરે માતાજી, હા બેટા. આજ ભલે કદાચ વેરીડાને ઘરે વડાવી માતાજી, હા બેટા. પણ આજ મારી જરા પણ ફિકર ન કરશો માતાજી, કારણ કે હું પણ એક પિતા અજમલજીનું સંતાન છું. આજ મારા માં પણ તુવર કુળનું લોહી છે માતાજી. આજ ગમે એવા દુખડા પડશે ને દોહલી વેળા પડશે ને માતાજી, ઈ ઝેરના ઘૂંટડા અમૃત સમજીને પી જાશું માતાજી. આજે તુવર કુળની આબરૂને કે મારા પિતાશ્રીની પાઘડીને ઝૂકવું પડે ને માતાજી, એવું મને મંજૂર નથી માતાજી. આજે મોત મંજૂર છે પણ મારા પિતાશ્રીની પાઘડી ઝૂકે આ સગુણાને મંજૂર નથી માતાજી. ખમા મારા બાળ અને જાજી જુવાર મારા બાળ. દીકરી સાસરિયાની અંદર જનતાની યાદ આવે ને લાડકી તો વેતા બાયરાથી વાત કરજે દીકરી. હા ઉડતા માતાજી. પંક્તિથી સંદેશો આપજે મારા બાળ. અને દીકરી જો જે હો પિંગલગઢ હામો મીટ ન મંડાઈ જાય મારા બાળ. હા માતાજી. માટે આવા કળપાણ છોડી બેટા, આવા વિલાપ છોડી અરખેલી મેનડાના ભેદ ઉકેલો બેટા. હા માતાજી. આજે દલડામાં બે વાત છુપાયેલી છે, એ તમે ધ્યાનથી સાંભળજો માતાજી. કદાચ ફરી આવો વખત મળે કે ન મળે માતાજી, આજે સેલી સેલી આજે મારા દલડાની વાત સાંભળો.